हेलो एवरीवन, आज आप डायरेक्ट इनडायरेक्ट सीखवा जा रहा छे। आ टॉपिक स्टैंडर्ड 9 थी माड़ीने स्टैंडर्ड 12 ना स्टूडेंट्स माटे खूब ज उपयोगी छे। आज आ टॉपिक नी शुरुआत आपणे खूब बेजिक लेवल थी करवाना छे, एटले के जो तमने कोई पण डाउट होय तो मने विश्वास छे के आ वीडियो ना अंत सुधी में तमारा बधा ज डाउट्स क्लियर थशे। लेट्स स्टार्ट डायरेक्ट इनडायरेक्ट। स्टूडेंट, सौथी पहला आपने प्रश्न थाय कि वॉट इज डायरेक्ट स्पीच। डायरेक्ट स्पीच कोने कहवाय? तो अहीं ध्यान आपू, लखेलू छे बे व्यक्तिओ वात करता होय तेवा प्रकारना वाक्योने डायरेक्ट स्पीच कहवाय। अत्यारे हूँ जे कंई पण बोली रह्यो छूं ते बधुं ज तमे सांभळी रह्या छो, एटले एक वाते एवुं कही शकाय कि आपणे सामसामे वात करी रह्या छीए, तो आ प्रकारनी वातचीतने, आ प्रकारनी कॉन्वर्सेशनने डायरेक्ट स्पीच कहेवाय। बीजू छे वॉट इज इनडायरेक्ट स्पीच। इनडायरेक्ट स्पीच कोने कहेवाय? बे व्यक्तिओना संवादोने कोई त्रीजी व्यक्ति दर्शावे त्यारे ते इनडायरेक्ट स्पीच कहेवाय। एटले के आपणा वच्चे जे पण संवाद थतो होय, हूँ तमने जे कंई पण कहूँ छूँ तमे बधुं ज सांभळी रह्या छो, पण आ ज बाबत कोई त्रीजी व्यक्ति दर्शावे कां तो तमे ज आपणा वच्चे थयेली वातचीतने कोई त्रीजी व्यक्तिने दर्शावो त्यारे ए बधुं ज इनडायरेक्ट स्पीच थई जशे। डायरेक्ट इनडायरेक्ट की शुरुआत करिए ते पहला आटला कॉन्सेप्ट क्लियर थवा खूब जरूरी छे। एनाथी आगर छे दोस्तों, सर्वनाम में थता फेरफार। ज्यारे पण सेंटेन्स ने डायरेक्ट में थी इनडायरेक्ट में लखीए त्यारे आपणे बोलनार अने सांभळनार प्रमाणे घणा बधा फेरफार करवा पड़े छे। तो ये फेरफार त्यारे ज आवडशे ज्यारे तमने अहींया दर्शावेलू टेबल याद रहेशे। तो चलो दोस्तों, आ टेबल शू छे, केवा केवा फेरफारों करवाना होय छे ते समझवा प्रयत्न करिए। अहीं दर्शावेलू टेबल छे सर्वनाम में थता फेरफारोनू। अहीं तमे जोई शको छो शुरुआत में ज कर्ता छे, पछी संबंधक विभक्ति छे ने पछी कर्म विभक्ति छे। सौथी पहला कर्ता विभक्ति ने समझवा प्रयत्न करीशुं। कर्ता विभक्ति आ प्रमाणे छे, आई वी यू ही शी ईट अने दे। आ बधुज शू छे कर्ता विभक्ति कहवाय। अहींया याद राखो मां आपणे लख्युं छे, तमे जोई शकता हशो त्यां कर्ता लखीने आपणे आवुं लखेलुं छे, वाक्यनी शरूआतमां आवे छे। एटले के सेंटेन्समां ज्यारे पण आई वी यू ही शी ईट के देनो यूज करीए त्यारे एनी जग्या एनुं स्थान वाक्यमां शरूआतमां ज होय छे। एटले आ बाबत खूब ज याद राखी लो, ध्यानथी सांभळी लो। कर्ता विभक्ति वाक्यनी शुरुआत में जावे एटले जेने कर्ता विभक्ति कहेवाय छे। कर्ता विभक्ति कई छे? आई वी यू ही शी ईट अने दे। एना पछी छे दोस्तों संबंधक विभक्ति। संबंधक विभक्ति आ रीते याद राखशू, आई नी संबंधक विभक्ति थाय छे माय, वी नी संबंधक विभक्ति थाय अवर, यू योर, ही हिज, शी हर, ईट इट्स, दे देर। तो आ संबंधक विभक्ति नो उपयोग शू, एने क्या लखवानू? तो अहीं आपणे बीजा नंबरे लखेलू छे संबंधक विभक्ति नू काम शू छे, शू दर्शावे छे? तो संबंध के मालिकी दर्शावे छे। संबंधक विभक्ति नू काम शू छे? संबंध के मालिकी दर्शावानी। नीचे एक्जाम्पल पण लखेला छे, माय बुक एटले के मारी बुक मालिकी दर्शावे छे। सेकेंड सेंटेन्स छे, अवर बुक्स आपणी बुक्स मालिकी दर्शावे छे। थर्ड सेंटेन्स छे, योर पेरेन्ट्स तमारा पेरेन्ट्स संबंध दर्शावे छे। हर फाधर તેણીના ફાધર એ પણ સંબંધ દર્શાવે છે। તો દોસ્તો તમે અહીંયા સમજી ગયા હશો સંબંધક વિભક્તિનું કામ શું છે, માલિકી દર્શાવવા માટે એનો ઉપયોગ થાય, કાં તો પછી સંબંધ દર્શાવવા માટે આ સંબંધક વિભક્તિનો ઉપયોગ થાય છે। થર્ડ નંબરે છે દોસ્તો કર્મ વિભક્તિ। આઈની કર્મ વિભક્તિ છે મી, વી તો અસ, યુ યુ, હી હિમ, શી હર, ઇટ ઇટ, દે ધેમ। આ છે કર્મ વિભક્તિ। તો કર્મ વિભક્તિ ક્યાં લખવી? તો અહીંયા લખેલું છે આપણે, ક્રિયાપદ પછી કર્મ તરીકે આવે છે।
वाक्यमां क्रियापद होय एना पछी आ कर्म विभक्ति आवे। तो दरेके दरेक विभक्तिनुं स्थान चोक्कस छे, दरेकनुं कार्य चोक्कस छे। आ टेबलने ध्यान राखशो, याद राखशो तो बोलनार अने सांभळनारमां थता फेरफारो तमे खूब ज सरळताथी करी शकशो। आ टेबलने याद राखवुं होय तो आ रीते पण वांची शकाय, आई माय मी, वी अवर अस, यू योर यू, ही हिज हिम, शी हर हर, इट इट्स इट, दे देर देम। આવું ચાર પાંચ વાર બોલી લેશો અને એકાદ વાર લખી લેશો તો આ ટેબલ તમને યાદ રહી જશે। આ ટેબલના ઉપયોગો શું છે હજુ પણ જ્યારે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ કરશું ત્યારે તમને વધારે ખ્યાલ આવશે અને આ કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ પણ તમને સમજાશે। એના પછી છે દોસ્તો, ડાયરેક્ટમાંથી જ્યારે સેન્ટેન્સને ઇનડાયરેક્ટ કરીએ ત્યારે શબ્દોમાં થતા ફેરફારો પણ આપણને આવડવા જોઈએ। આ ટેબલ પણ ખૂબ જ મહત્વનું છે, આ પણ આપણે યાદ રાખી લેવાનું છે। ફરીથી જણાવું, આ જે ટેબલ છે એ ટેબલ શબ્દોમાં થતા ફેરફારો દર્શાવે છે અને આ ક્યારે યુઝ કરશું, જ્યારે પણ સેન્ટેન્સને ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં લખવાનું હશે ત્યારે આ શબ્દોમાં થતા ફેરફારો આપણે કરવાના રહેશે। ચાલો આ શબ્દો પણ જોઈ લઈએ અને એમાં થતા ફેરફારો પણ યાદ રાખી લઈએ। અહીંયા બે કોલમ છે, ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ। જો ડાયરેક્ટ સેન્ટેન્સની અંદર ધીસ આપેલું હોય તો ઇનડાયરેક્ટમાં શું થઈ જશે, ધેટ। એ જ રીતે ધીસ તો ધોઝ, હિયર ધેર, ટુડે ધેટ ડે, ટુમોરો ધ નેક્સ્ટ ડે, યસ્ટરડે ધ પ્રીવિયસ ડે। પ્રીવિયસનો સ્પેલિંગ તૈયાર કરી લેવો, યાદ રાખી લેવો। એના પછી છે નેક્સ્ટ વીક, તો આવશે ધ ફોલોઈંગ વીક। એના જેવું જ દોસ્તો, કદાચ નેક્સ્ટ વીકના જેવું જ છે। નેક્સ્ટ યર હોય તો આપણે શું લખવાનું, ધ ફોલોઈંગ યર। નેક્સ્ટ મંથ હોય તો ધ ફોલોઈંગ મંથ, નેક્સ્ટ એક્ઝામ હોય તો ધ ફોલોઈંગ એક્ઝામ, ઇટ મીન્સ નેક્સ્ટ આવે તો નેક્સ્ટનું આપણે ધ ફોલોઈંગ કરવાનું અને વાક્યને આગળ લખવાનું। આટલું ફરી એકવાર બોલું છું, યાદ રાખી લેજો, સમજી લેજો, ધીસ દેટ, ધીઝ ધોઝ, હિયર ધેર, ટુડે ધેટ ડે, ટુમોરો ધ નેક્સ્ટ ડે, યસ્ટરડે ધ પ્રીવિયસ ડે, નેક્સ્ટ વીક ધ ફોલોઈંગ વીક। હજુ પણ છે દોસ્તો કેટલાક શબ્દોમાં થતા ફેરફારો, આ પણ સમજી લઈશું, યાદ રાખી લઈશું। અહીંયા ડાયરેક્ટ સ્પીચ અને ઇનડાયરેક્ટ સ્પીચ બે કોલમ છે, જેમ અગાઉ સમજ્યા એવું જ છે। લાસ્ટ વીક હોય તો લાસ્ટ વીકનું શું થઈ જશે, ધ પ્રીવિયસ વીક। એ જ રીતે લાસ્ટ મંથ હોય તો શું કરશું, ધ પ્રીવિયસ મંથ। લાસ્ટ યર હોય તો ધ પ્રીવિયસ યર, એટલે લાસ્ટના બદલે તમારે ધ પ્રીવિયસ લખવાનું છે। ટુ નાઇટ, ધેટ નાઇટ, અ મંથ એગો, અ મંથ બિફોર, નાવ, ધેન, એગો, બિફોર, કમ, ગો, બ્રિંગ, ટેક, ધસ, સો। ટેબલ ફરી એકવાર વાંચું છું, યાદ રાખજો, લાસ્ટ વીક, ધ પ્રીવિયસ વીક, ટુ નાઇટ, ધેટ નાઇટ, અ મંથ એગો, અ મંથ બિફોર, નાવ, ધેન, એગો, બિફોર, કમ, ગો, બ્રિંગ, ટેક, ધસ, સો। આ બે ટેબલ જે છે જે આપણે સમજ્યા એ બધા જ શબ્દોમાં થતા ફેરફારો દર્શાવે છે। આ યાદ કરવું વારંવાર એટલા માટે કહું છું કે આ ખૂબ જ મહત્વનું છે। આ બધા ટેબલ્સ આવડતા હશે તો ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ કરવું ખૂબ જ સરળ થઈ જશે। હવે છે દોસ્તો ક્રિયાપદમાંથી થતા ફેરફાર, શબ્દોમાં થતા ફેરફારો સમજી લીધા, એના જેવું જ છે ક્રિયાપદમાં થતા ફેરફાર, એ પણ ટેબલ અહીંયા દર્શાવેલું છે અને આપણે આ પણ યાદ રાખશું। જોઈ લઈશું ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં કરીએ તો ક્રિયાપદમાં કયા ફેરફાર કરવાના છે, લેટ સી। સૌથી પહેલા છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ। સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ તમને બધાને આવડતો હશે। સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં શું હોય, ક્રિયાપદનું મૂળ રૂપ હોય, કાં તો ક્રિયાપદનું એસવાળું રૂપ હોય, કાં તો પછી ક્રિયાપદનું ઈએસવાળું રૂપ હોય। એટલે કે ડાયરેક્ટ સ્પીચની અંદર જો સેન્ટેન્સ સિમ્પલ પ્રેઝન્ટનું હોય અને એ સેન્ટેન્સને આપણે ઇનડાયરેક્ટમાં લખીએ તો એનું સિમ્પલ પાસ્ટ કરી દેવું। સિમ્પલ પાસ્ટમાં શું હોય, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ। અહીંયા આપણે એક્ઝામ્પલ તરીકે પ્લે લખેલું છે। જો સિમ્પલ પ્રેઝન્ટમાં પ્લે આપેલું હોય અને એ સેન્ટેન્સને ઇનડાયરેક્ટમાં લખીએ
तो प्ले ना बदले प्लेड लखवानू। सेकंड छे सिंपल पास्ट, डायरेक्ट स्पीच नी सेंटेंस मा सिंपल पास्ट नू सेंटेंस आवे। सिंपल पास्ट एटले क्रियापद नू भूतकाळ नू रूप। हवे एवा सेंटेंस ने ज्यारे आपणे इनडायरेक्ट मा लखीए तो एनू पास्ट परफेक्ट थई जाए। पास्ट परफेक्ट एटले शू? हेड प्लस भूतकृदंत। अहींया पण एक्जाम्पल छे, प्लेड भूतकाळ छे, हवे एनू पास्ट परफेक्ट टेन्स करीए छीए तो शू करवानू? हेड प्लेड। कदाच गोनू भूतकाळ वेंट आपेलू होय तो इनडायरेक्ट मां शू थई जाए? गो वेंट गोन, तो हेड गोन। इनवाइटेड आपेलू होय तो शू थई जशे? हेड इनवाइटेड। विजिटेड आपेलू होय तो शू थई जाए? हेड विजिटेड। टूक आपेलू होय, टी डबल ओ के टूक, भूतकाळ छे तो एनू इनडायरेक्ट थाय तो शू थई जाए? हेड टेकन। तो स्टूडेंट सिंपल पास्टनू पास्ट परफेक्ट करवानू એટલે કે હેડ પ્લસ ભૂતકૃદંત કરવાનું। ત્યારબાદ છે શેલ વિલ। શેલ કે વિલ સેન્ટેન્સમાં આપેલું હોય, ડાયરેક્ટ સ્પીચમાં આપેલું હોય તો એનું વુડ થઈ જશે। સ્ટુડન્ટ ધ્યાન રાખજો, શેલ હોય તો પણ વુડ કરવાનું અને વિલ હોય તો પણ વુડ કરવાનું અને એના પછી ક્રિયાપદનું મૂળ રૂપ જ આવશે। તો શેલ વિલનું શું થઈ જશે? વુડ। શેલ વિલ વુડ, શેલ વિલ વુડ। એમ ઇઝ આપેલું હોય, એમ કે ઇઝ આપેલું હોય તો એનું શું થઈ જશે? વોઝ। એમ ઇઝ વોઝ, એમ ઇઝ વોઝ। આર આપેલું હોય ડાયરેક્ટ સ્પીચમાં તો ઇનડાયરેક્ટ સ્પીચમાં આરના બદલે શું લખવાનું છે? વર। હેવ કે હેઝ હોય તો એનું થઈ જશે હેડ, અને હેડ આપેલું હોય તો હેડના બદલે હેડ જ લખવાનું રહેશે। એના પછી દોસ્તો હજુ પણ છે ક્રિયાપદમાં થતા ફેરફારોનું એક ટેબલ, આ પણ આપણે યાદ રાખી લઈશું। ડાયરેક્ટ સ્પીચમાં કેન આપેલું હોય તો કેનનું શું થઈ જશે? કુડ। મે હોય તો માઇટ, મસ્ટ હોય તો મસ્ટ, એમાં કોઈ ફેરફાર થશે નહીં। કેન, કુડ, મે, માઇટ, મસ્ટ, મસ્ટ, આ બધા પછી ક્રિયાપદનું મૂળરૂપ જ લખવાનું છે। વોઝ કે વર આપેલું હોય તો એનું હેડબિન કરવાનું। ફરીથી વોઝ કે વર તો હેડ બીન। એના પછી ડુ નોટ કે ડઝ નોટ હોય તો ડીડ નોટ, ડુ નોટ, ડઝ નોટ, ડીડ નોટ, અને ડીડ નોટ આપેલું હોય તો દોસ્તો હેડ નોટ પ્લસ ભૂતકૃદંત કરવાનું। તમને ખ્યાલ જ હશે કે ડીડ નોટ પછી ક્રિયાપદનું મૂળરૂપ હોય, જ્યારે ડીડ નોટ ઇનડાયરેક્ટ કરશું તો ડીડ નોટના બદલે આપણે હેડ નોટ લખવાનું રહેશે અને હેડ નોટ પછી ક્રિયાપદનું ભૂતકૃદંત આવે। એટલે કે ડીડ નોટ પ્લે હોય તો એનું ઇનડાયરેક્ટ શું થઈ જાય? હેડ નોટ પ્લેડ। ડીડ નોટ રાઇટ હોય તો એનું શું થઈ જશે? હેડ નોટ રિટર્ન। ડીડ નોટ ઇન્વાઇટ હોય તો ઇનડાયરેક્ટમાં શું થઈ જાય? હેડ નોટ ઇન્વાઇટેડ। એના પછી નેક્સ્ટ જોઈએ દોસ્તો, શેલ નોટ કે વિલ નોટ હોય તો વુડ નોટ। શેલનું પણ વુડ કરવાનું, વિલનું પણ વુડ કરવાનું, અને નકાર છે એટલે આપણે નોટ લખ્યું। શેલ નોટ, વિલ નોટ, તો એનું થઈ જશે વુડ નોટ। વોઝ નોટ કે વર નોટ હોય તો એનું હેડ નોટ બીન કરવાનું છે દોસ્તો। વોઝ નોટ કે વર નોટ, હેડ નોટ બીન, કેટલાક સ્ટુડન્ટ શું ભૂલ કરે છે? હેડ બીન નોટ લખે છે, ધ્યાન રાખવું, યાદ રાખી લેવું। વોઝ નોટ કે વર નોટ તો શું થશે? હેડ નોટ બીન। હેવ નોટ કે હેઝ નોટ હોય તો એનું હેડ નોટ થશે, અને હેડ નોટ હોય તો હેડ નોટ થશે। તો સ્ટુડન્ટ્સ આટલા જેટલા પણ ટેબલ જોયા એ બધા જ ટેબલ બે ચાર વાર વાંચી લેવા, સાંભળી લેવા, લખી લેવા અને તૈયાર કરવા। આટલું કામ તમે જો ખરેખર બહુ સરસ રીતે કરશો તો ઇનડાયરેક્ટ, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ ખૂબ જ સરળ છે। સ્ટુડન્ટ્સ અહીંયા ડાયરેક્ટ ઇનડાયરેક્ટનું પાર્ટ 1 કમ્પ્લીટ થાય છે। પાર્ટ 2માં આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટના સિમ્પલ સેન્ટેન્સીસ વિશે ડિસ્કસ કરીશું। થેન્ક યુ।